हेलो फ्रेंड्स, आज आप धोरण छ गुजराती माध्यम विषय सामाजिक विज्ञान एम विषयांक प्रकरण छ मौर्य युग एम चंद्रगुप्त अशोक सम्राट की चर्चा करता जो आगे धर्म प्रचारक तरीके अशोक अशोके देशभर में आवेला बौद्ध तीर्थधामों की यात्रा करी। यात्रा दरमियान बौद्ध धर्म प्रचार करियो। अशोके गौतम बुद्धना उपदेशों में प्रेरणा मेळवी पोतानी प्रजा ने धर्मनो मार्ग बतावा पोताना राज्य में ठेर ठेर शिलालेखो और स्तंभ लेखो कोतराव्या। ते समय नी समस्याओनो उकेल लावा अशोके राज्य में धर्म खाता नी रचना करी। आ खाताना उपरी तरीके निमेल धम महामात्र नामना अधिकारी प्रजा में बौद्ध धर्म नो प्रचार करी तेनुं नैतिक धोरण ऊंचू लावानुं कार्य कर्युं हतुं। अशोके राज्य में शिकार करवा पर प्रतिबंध फरमावी पशुओं की हिंसा बंद करावी। तेणे गौतम बुद्धना प्रेम दया करुणा अहिंसा सदाचार अनुकंपा जेवा सिद्धांतोना प्रचार पर भार मूक्यो। उपदेशनी साथे साथे केटलीक लोक प्रायोगिक वातो पण शिलालेखमां कोतरावी। हवे शुं थाय छे के अशोक छे ई बौद्ध धर्म अपनावे छे। पछी बौद्ध धर्मना जे पण विविध तीर्थधामो आवे छे ने, एटले के जेने आपणे मंदिर्स कहीए छीए, तो आ बधा मंदिर्समां बौद्ध धर्मना जेटला पण मंदिर्स छे तेनी तेणे यात्रा करी, एटले के तेना दर्शन करवा ते गयो अने बौद्ध धर्मनो प्रचार पण कर्यो। अने अशोके एवुं पण कह्युं कि गौतम बुद्धना जे उपदेशो छे ने तेमांथी तेणे प्रजा माटे सारा सारा उपदेशो मेळवी अने प्रजाने आप्या हता। ठेर ठेर अशोके शिलालेखो अने स्तंभालेखो कोतराव्या हता। शिलालेखो एटले पत्थर ऊपर लखेला जे लेखो छे ते, अने स्तंभालेखो एटले स्तंभ एक ऊभो करी जेने एक मोटो थांभलो ऊभो करी एना ऊपर कोई लेख लखवामां आवे ते। अशोके बौद्ध धर्मने फैलावा माटे धर्म खातानी पण रचना करी हती अने तेनो जे उपरी अधिकारी छे तेने कहेवातुं हतुं महामात्र, बराबर छे। तो महामात्र छे धर्म खातानो हेड हतो अने ते पण शुं करतो हतो, तेनुं एक ज काम हतुं कि बौद्ध धर्मनो प्रचार करी अने जे नैतिक धोरण छे बौद्ध धर्मनुं ई ऊंचुं लावानो हतो। अशोके पोताना राज्यमां शिकार करवा ऊपर प्रतिबंध फरमावी हती, एटले के पशु हिंसा करवी जोईए नहीं। अने जे गौतम बुद्धना जे सिद्धांतो छे, प्रेम छे, दया छे, करुणा छे, अहिंसा छे, सदाचार छे, अनुकंपा छे, ई सिद्धांतोनुं पालन करवा ऊपर भार मूक्यो हतो। जोईए आगळ अशोकनो प्रजाजोग संदेश। अशोके प्रजा माटे कयो संदेशो आप्यो हतो तेनी माहिती आपणे मेळवીએ। પહેલું, માતા પિતાની આજ્ઞાનું પાલન કરવું જોઈએ, એટલે કે મમ્મી પપ્પાનું માનવું જોઈએ। બીજું, વડીલોનો આદર કરવો જોઈએ, એટલે મોટાને હંમેશા માન આપવું જોઈએ। ત્રીજું, પશુઓનો વધ ન કરવો જોઈએ, એટલે પશુઓનો શિકાર પણ ન કરવો જોઈએ, પશુઓને કોઈ પણ જાતના હેરાન કે તરછોડવું પણ ન જોઈએ। ચોથું જોઈએ, બને તેટલો ઓછો ખર્ચ કરવો જોઈએ, એટલે કે જરૂર વગરના ખર્ચા કરવા જોઈએ નહીં। પાંચમું, ગુરુની સેવા કરવી જોઈએ, એટલે કે જે તમારા ટીચર્સ છે તે તમારા ગુરુ છે ને, એની સેવા કરવી જોઈએ। નંબર સિક્સ, સ્ત્રીઓ અને નોકરો પ્રત્યે માયાળું વર્તન રાખવું જોઈએ, એટલે સ્ત્રીઓ અને જે નોકરો હોય છે એના પ્રત્યે દયા ભાવના રાખવી જોઈએ। નંબર સાત, બ્રાહ્મણો અને શ્રમણોને દાન આપવું જોઈએ, એટલે બ્રાહ્મણો હોય છે અને જે શ્રમિકો હોય છે એને દાન આપવું જોઈએ। આઠમું, અન્ય ધર્મના મુખ્ય સિદ્ધાંતો સમજવાનો પ્રયત્ન કરી તેનો આદર કરવો જોઈએ, એટલે કે અન્ય ધર્મોના જે મુખ્ય સિદ્ધાંતો છે ને એને સમજી તેનો આદર કરવો જોઈએ, બરાબર વિદ્યાર્થી મિત્રો। જોઈએ આગળ, અશોકે ઈસવીસન પૂર્વે 251માં પાટલીપુત્રમાં મોગલીપુત તિષ્ય એટલે કે તિષ્સા ના અધ્યક્ષ પદે ત્રીજી બૌદ્ધ પરિષદ બોલાવી। આ પરિષદનો મુખ્ય હેતુ બૌદ્ધ ધર્મમાં ઊભા થયેલા મત મતાંતરોને દૂર કરી ધાર્મિક એકતા સ્થાપવાનો હતો। અશોકે ભારતમાં કાશ્મીર, ગાંધાર, ચોલ, પંડ્યા અને કેરળ રાજ્યમાં બૌદ્ધ ધર્મનો પ્રચાર કર્યો હતો। સમ્રાટ અશોકે બ્રહ્મદેશ એટલે કે મ્યાનમાર, સિલોન એટલે શ્રીલંકા, સીરિયા, ઇજિપ્ત, મેસેડોનિયા વગેરે દેશમાં ધર્મપ્રચાર માટે ધર્મપ્રચારક મંડળો મોકલ્યા। અશોકે પુત્ર મહેન્દ્ર અને પુત્રી સંગમિત્રાને બૌદ્ધ ધર્મના પ્રચાર માટે સિલોન મોકલ્યા હતા। આમ અશોકે પોતાના શાસન દરમિયાન બૌદ્ધ ધર્મને રાજ્યશ્રેય આપ્યો। અશોકે ધર્મપ્રચાર ઉપરાંત પ્રજા કલ્યાણના કાર્યો પણ કર્યા હતા। અશોકે માનવ અને પશુઓની સારવારની વ્યવસ્થા કરી, કુવા ખોદાવ્યા, વૃક્ષો રોપાવ્યા, રસ્તા બનાવ્યા અને વિશ્રામ ગૃહો નિર્માણ કરાવ્યું। અશોકના ગુણ અને તેના કાર્યોને લીધે તે ઇતિહાસમાં મહાન રાજવી તરીકે સ્થાન ધરાવે છે। ઈસવીસન પૂર્વે 232માં સમ્રાટ અશોકનું અવસાન થયું, તેણે 36 વર્ષ શાસન કર્યું હતું। હવે જોઈએ શું કહે છે કે અશોકે ઈસવીસન પૂર્વે 251માં પાટલીમાં મોગલીપુત તિષ્ય નામના વ્યક્તિ છે એટલે તિષ્તા જેને આપણે કહીએ છીએ તિષ્સા, એના અધ્યક્ષ પદે ત્રીજી બૌદ્ધ પરિષદ બોલાવી હતી, બરાબર છે।
એના પિતાએ પણ જૈન ધર્મનું પાલન કર્યું, એટલે કે એના જે દાદા છે ચંદ્રગુપ્ત એને જૈન ધર્મ ફોલો કર્યો હતો, જ્યારે અશોકે બૌદ્ધ ધર્મનો ફોલો કર્યું છે એને માન્યો છે. હવે અશોકે શું કર્યું કે આ પરિષદ બોલાવીને, તો બૌદ્ધ ધર્મમાં એ ટાઈમમાં જે પણ મત મતાંતરો હતી, જે પણ ભેદ હતા, વિવિધ ભેદો હતા, તેને દૂર કરી અને ધાર્મિક એકતા સ્થાપવાનો પ્રયત્ન છે એ કર્યો હતો. અને અશોકે આ માટે ભારતમાંથી કાશ્મીર છે, ગાંધાર છે, ચોલ છે, પંડ્યા છે અને કેરળ આ બધામાં બૌદ્ધ ધર્મનો પ્રચાર કર્યો હતો. માત્ર આપણા જ દેશમાં નહીં પણ અશોકે બીજા દેશોમાં, એટલે કે મ્યાનમાર છે, શ્રીલંકા છે, સિરિયા છે, ઇજિપ્ત છે, મેસેડોનિયા છે, આ બધા જે વિદેશથી દેશો છે તેમાં પણ તેણે બૌદ્ધ ધર્મનો પ્રચાર કર્યો હતો. અને પ્રચાર કરવા માટે વિવિધ મંડળો છે એઓએ ઊભા કર્યા હતા. પોતાનો જે પુત્ર છે મહેન્દ્ર અને જે પુત્રી છે સંઘમિત્રા તેને પણ આ બૌદ્ધ ધર્મનો પ્રચાર કરવા માટે શ્રીલંકા મોકલ્યા હતા, સિલોન મોકલ્યા હતા. અશોકે પ્રજા કલ્યાણ માટેના વિવિધ કાર્યો કર્યા હતા, એટલે કે કુવા ખોદાવ્યા, વૃક્ષો વાવ્યા, રસ્તા બનાવ્યા અને વિશ્રામ ગૃહો પણ સ્થાપ્યા હતા. અને આ જ રીતે એક અશોક છે એ આપણા ભારતના ઇતિહાસમાં એક મહાન સમ્રાટ તરીકેની જે છબી છે તે ઉપજાવે છે. અને ઈસવીસન પૂર્વે 232માં સમ્રાટ અશોકનું અવસાન થયું. તેણે મગધ ઉપર, એટલે કે પૂરા ભારત ઉપર, લગભગ 36 વર્ષ જેટલું શાસન કર્યું હતું. જોઈએ હવે મૌર્ય યુગનું વહીવટી તંત્ર, કે મૌર્ય યુગના ટાઈમમાં શાસન વ્યવસ્થા છે એ કઈ રીતની ચાલતી હતી. ચંદ્રગુપ્ત મૌર્યએ વિશાળ સામ્રાજ્યનું નિર્માણ કર્યું, તેના વિસ્તાર સમ્રાટ અશોકે કર્યું. વિશાળ મૌર્ય સામ્રાજ્યના વિભાગ પાડી તેનો સુવ્યવસ્થિત વહીવટ ચલાવવા માટેનું આયોજન ચંદ્રગુપ્તના મુખ્યમંત્રી અને પ્રખર રાજનીતિજ્ઞ વિષ્ણુગુપ્ત ચાણક્ય કૌટિલ્ય દ્વારા કરવામાં આવ્યું હતું. આ સમયમાં વહીવટી તંત્રના 3 વિભાગો એટલે અંગો હતા. હવે શું કહે છે કે ચંદ્રગુપ્ત મૌર્યના ટાઈમથી જ એક વિશાળ સામ્રાજ્ય તેમના હાથમાં હતું અને અશોકે તો આ સામ્રાજ્યને વધારે ને વધારે જે વિસ્તાર છે તે કર્યો હતો, પણ તેને કઈ રીતે ચલાવવું, સુવ્યવસ્થિત ચલાવવું તેના માટે ચંદ્રગુપ્તના જે મુખ્યમંત્રી હતા, જે પ્રખર રાજનીતિજ્ઞ હતા, બરાબર, જેનું નામ છે વિષ્ણુગુપ્ત ચાણક્ય, જેને આપણે કૌટિલ્ય પણ કહીએ છીએ, તેણે આ રાજ્યને ટુકડાઓમાં વિભાજિત કરી અને તેનું સુવ્યવસ્થિત શાસન કર્યું હતું. એ ટાઈમમાં વહીવટી તંત્ર એટલે આખું જે રાજ્ય છે એને 3 ભાગમાં વહેંચવામાં આવ્યા હતા. એના 3 અંગો હતા. આ 3 અંગો કંઈક આ પ્રમાણે છે: અ કેન્દ્રીય, બ પ્રાંતીય અને ત્ર, એટલે કે જેને આપણે ક કહીએ છીએ, તે છે પ્રાદેશિક એટલે સ્થાનિક. એટલે 3 ભાગમાં આખું તંત્ર છે એ કામ કરતું હતું. જોઈએ એમાં અ કેન્દ્રીય વહીવટી તંત્ર, સમ્રાટ એટલે શાસન વ્યવસ્થામાં કેન્દ્રને સ્થાને હતો, તે સામ્રાજ્યનો વહીવટી, લશ્કરી અને ન્યાયતંત્રનો વડો હતો, તેનું પદ વંશ પરંપરાગત હતું. પાટલીપુત્ર અને તેની આજુબાજુનો પ્રદેશ સમ્રાટના સીધા અંકુશ હેઠળ હતો. તે મંત્રીઓ અને ઉચ્ચ અધિકારીઓની મદદથી વહીવટ ચલાવતો હતો. ચાલુક્ય એટલે કૌટિલ્યએ કુલ 18 ખાતાઓ દર્શાવ્યા છે, જેમાંથી મુખ્ય ખાતાઓ અને તેના ઉપરી વડાઓ નીચે મુજબ છે. હવે શું કહે છે કે આખી શાસન વ્યવસ્થામાં, કેન્દ્રની જેટલી પણ શાસન વ્યવસ્થા છે એમાં જે સમ્રાટ છે એ કેન્દ્રના સ્થાને હતો. સમ્રાટ છે એ બધાનો વડો હતો, એટલે લશ્કરી, ન્યાયતંત્ર અને સામ્રાજ્યનો વડો કોઈ પૂછે તો કેન્દ્રમાં કોણ હતો? સમ્રાટ હતો. અને તેનું પદ છે વંશ પરંપરાગત હતું, એટલે કે પિતાનો પુત્ર જ રાજા બનશે એવું હતું. પાટલીપુત્ર અને એની આજુબાજુનો પ્રદેશ થી સમ્રાટના સીધા અંકુશ હેઠળ હતો. હવે અશોક છે કે ચંદ્રગુપ્ત છે અને બિંદુસાર છે, આ બધા રાજાઓ છે એ પોતાના મરજી મુજબ શાસન કરતા ન હતા. જે એના મંત્રીઓ છે અને ઉચ્ચ મંત્રીઓ છે તેની સલાહ લઈ અને પોતાનો જે નિર્ણય છે તે અમલમાં લાવતા હતા. કૌટિલ્ય એટલે ચાલુ જે ચાણક્ય છે એણે 18 ખાતાઓ દર્શાવ્યા છે, જેમાંથી મુખ્ય ખાતાઓ છે તે અને તેના ઉપરી અધિકારીઓના કયા નામથી ઓળખાતા તે કંઈક આ મુજબ છે. જેમ કે ખેતીવાડી વિભાગ છે, ખેતી વિભાગ, એમાં સીતાધ્યક્ષ કહેવામાં આવતા હતા એના મુખ્ય જે અધિકારી હોય ને, વડા હોય ને એને. બીજું છે લશ્કર ખાતું, તો લશ્કર ખાતું છે તેના વડાને સેનાની કહેવામાં આવતું હતું. ત્રીજું છે ન્યાય ખાતું, તો ન્યાય ખાતુંને પ્રદેશથી કહેવામાં આવતું હતું, જેને મુખ્ય ન્યાયાધીશ પણ કહેવાય છે. પછી જે વેપાર ખાતું, તો વેપાર ખાતુંને પણ્યાધ્યક્ષ કહેવાતું હતું. પછી જે 5મું છે દફતર ભંડાર, તો દફતર ભંડાર એટલે અક્ષપટલ એટલે કે રેકોર્ડ ખાતું, જેને મહાઅક્ષપટલ એના મુખ્ય અધિકારીનું નામ હતું. આગળ જોઈએ નંબર 6, તો મુદ્રા એટલે પાસપોર્ટ ખાતું, જેને મુદ્રાધ્યક્ષ કહેવામાં આવતું હતું, એટલે કે કોઈ પણ રાજ્ય, કોઈ પણ વ્યક્તિને રાજ્યમાં પ્રવેશ કરવો હોય તો મુદ્રા હોવી જરૂરી છે. આગળ જોઈએ
પ્રાંતીય વહીવટીતંત્ર એટલે પ્રાંતમાં કઈ રીતનું વહીવટીતંત્ર ચાલતું હતું? તો વિશાળ મૌર્ય સામ્રાજ્યને વહીવટી સરળતા ખાતર 5 વિભાગમાં વહેંચવામાં આવ્યું હતું. એટલે કે પ્રાંતમાં છે, પ્રાંત એટલે શું કહેવાય, આ આપણો ભારત દેશ છે. તો ભારત દેશનું આખું જે શાસન છે તે દિલ્હીથી શરૂ થાય છે, પણ રાજ્ય છે આપણે ગુજરાત છે, મહારાષ્ટ્ર છે, તમિલનાડુ છે, તો આ ગુજરાતનું પણ એક અલગ રાજ્ય છે, શાસન છે તે ચાલતું હોય છે. તો પ્રાંત એટલે એક રાજ્ય આપણે કહી શકીએ. તો પ્રાંતને પણ એના વહીવટ કરવા માટે સરળતા ખાતર 5 વિભાગમાં વહેંચવામાં આવ્યું હતું. પ્રાંત એટલે મંડળ વિભાગના વડા તરીકે રાજ્યપાલ એટલે રાષ્ટ્રીય હતો. આ પદ પર મોટે ભાગે રાજકુમારોની નિમણૂક કરવામાં આવતી હતી. એટલે કે જે પ્રાંત છે એનો વડો છે એ રાષ્ટ્રીય એટલે રાજ્યપાલ હતો. અને આ બધા પદ ઉપર નિમણૂક કોની કરવામાં આવતી હતી, તો રાજકુમારોની નિમણૂક કરાતી હતી. જેમ કે અશોક છે એ અવંતીનો જે રાજ્ય હતો બરાબર રાષ્ટ્રીય હતો, રાજ્યપાલ હતો. અને સુસીમ છે એ તક્ષશિલાનો રાષ્ટ્રીય હતો, રાજ્યપાલ હતો. રાજ્યપાલનું કાર્ય સમગ્ર પ્રાંતમાં શાંતિ વ્યવસ્થા જાળવવાની, કરવેરા ઉઘરાવવા, રાજ્યના આદેશોનું પાલન કરાવવું અને પ્રાંતમાં બનતા બનાવોથી સમ્રાટને સતત વાકેફ કરવાનું હતું. હવે રાજ્યપાલના આ કાર્ય હતા શાંતિ જાળવવાની, કરવેરા છે ઉઘરાવવાના, રાજ્ય રાજાના જે આદેશો છે એનું પાલન કરાવવાનું અને દરેક જે માહિતી છે એ રાજાને આપવાની હતી. હવે આગળ જોઈએ કહો પ્રાદેશિક વહીવટીતંત્ર, જેને સ્થાનિક વહીવટીતંત્ર પણ કહેવામાં આવે છે. તો વહીવટીતંત્ર સરળતા માટે કોઈ પણ પ્રાંતને આહાર એટલે કે જિલ્લા, હવે આપણું જે આ ગુજરાત રાજ્ય છે હવે એને પણ વહીવટી સરળતા ખાતર આપણે કેમ કીધું છે, આ કચ્છ છે, આ જામનગર છે, આ દ્વારકા છે, પોરબંદર છે, જૂનાગઢ છે, એવી રીતે ટુકડા ટુકડામાં વિભાજિત કર્યું છે જેથી કરીને આપણે એનો વહીવટ પણ સરળતા અને સુવ્યવસ્થિત કરી શકીએ. તો એવી રીતે જ પ્રાંત છે એને પણ આપણે આહાર એટલે કે જિલ્લા, અને આહારને પણ સંગ્રહણ તાલુકામાં વહેંચવામાં આવ્યા છે. જેમ કે જામનગર છે તો કાલાવડ છે, જામજોધપુર છે, ધુવાઓ છે, તો આ બધાને કેમ આપણે તાલુકામાં વિભાજિત કર્યા છે, એવી રીતે પ્રાંતોને આહારમાં એટલે જિલ્લામાં અને જિલ્લાને પણ પ્રદેશ એટલે કે સંગ્રહણ તાલુકામાં વહેંચવામાં આવ્યા છે. આહારનો અધિકારી રાજુક એટલે આહારપતિ સ્થાનિક, અને પ્રદેશનો અધિકારી પ્રાદેશિક ગોપ કહેવાતો હતો. જે આહાર છે તે જિલ્લાઓનો વડો છે એને રાજુક કહેવામાં આવતું હતું, અને જે આપણે જેને તાલુકો કહીએ છીએ, સંગ્રહક કહીએ છીએ બરાબર, એનો જે અધિકારી હતો, જે એનો જે વડો છે એ ગોપ કહેવાતું હતું. વહીવટીતંત્રનું નાનામાં નાનું એકમ છે એ ગ્રામ હતું, તેનો ઉપરી અધિકારી ગ્રામીણ કહેવાતો હતો. ગામના ચૂંટાયેલા સભ્યોની સમિતિની મદદથી ગ્રામીણ ગામનો વહીવટ કરતો હતો. હવે જેને આપણે ગામ કહીએ છીએ, તો ગામ છે એનો વડો કોણ હોય છે, તો ગ્રામીણ હોય છે. શું છે નામ, ગ્રામીણ. ગ્રામીણની ઉપર આપણે જનરલી ગામની ઉપર શું આવે છે, તાલુકો. નાના નાના ગામ બધા ભેગા કરી તો તાલુકો બને, તો તાલુકાનો જે વડો છે એને શું કહેવાતું હતું, એને કહેવાતું હતું ગોપ. હવે આ તાલુકાને ભેગા કરીએ તો એક જિલ્લો બને, તો જિલ્લો છે એના અધિકારીને શું કહેવાતું હતું, એના અધિકારીને કહેવાતું હતું રાજુ બરાબર. અને આ બધા જિલ્લાઓને ભેગા કરીએ તો એક પ્રાંત બનતો, તો પ્રાંતની ઉપર પ્રાંતનો જે મુખ્ય વહીવટી વ્યક્તિ હતો એનું નામ શું હતું, રાષ્ટ્રીય હતું, જેને આપણે રાજ્યપાલ પણ કહીએ છીએ બરાબર વિદ્યાર્થી મિત્રો. આમ ઉપર રાષ્ટ્રીય, નીચે રાજુક, એના પછી ગોપ અને એના પછી ગ્રામીક આવતા હતા. હવે આગળ જોઈએ સમ્રાટ અશોકના ઉત્તરાધિકારીઓ અને તથા મૌર્ય વંશનું પતન. હવે સમ્રાટ અશોકના ઉત્તરાધિકારીઓ કોણ કોણ હતા અને એનું પતન કઈ રીતે થયું. સમ્રાટ અશોકના મૃત્યુ બાદ તેના ઉત્તરાધિકારીઓએ વિશેષ બ્રાહ્મણ, જૈન અને બૌદ્ધ ગ્રંથોમાંથી જુદી જુદી માહિતીઓ મળે છે. પુરાણમાં આપેલી માહિતી મુજબ મૌર્ય વંશમાં થઈ ગયેલા 9 કે 10 રાજાઓએ કુલ મળીને 137 વર્ષ શાસન કર્યું હતું. હવે શું કહે છે કે આપણને જે મૌર્ય વંશની માહિતી મળે છે એ જે પુરાણો, બૌદ્ધ અને જૈન ગ્રંથોમાંથી મળે છે, એ બધી જુદી જુદી માહિતીઓ આપણને મળતી હોય છે. અને પુરાણોની આપણે વાત કરીએ તો એવું કહેવાય છે કે મૌર્ય વંશના 9 કે 10 રાજાઓએ 137 વર્ષ શાસન કર્યું હતું. મૌર્ય વંશના અંતિમ રાજા બૃહદત્તના નિર્બળ શાસનનો લાભ લે તેના સેનાપતિ છે એ પુષ્યમિત્ર શૃંગે લશ્કરી કવાયત જોવાના બહાને બોલાવી તેની હત્યા કરી હતી. હવે શું કહે છે કે મૌર્ય વંશનો જે અંતિમ રાજા હોય છે જેનું નામ છે બૃહદત્ત, એ નિર્બળ શાસક હોય છે બરાબર છે, એટલો બધો શક્તિશાળી હોતો નથી. તો એનો લાભ લઈ અને એનો જે સેનાપતિ હોય છે બૃહદત્તનો જે સેનાપતિ જેનું નામ છે પુષ્યમિત્ર શૃંગ, એ શું કર્યું, લશ્કરી જે કવાયત હતો એમ કહે છે કે ચાલો લશ્કરી કવાયત જોવા જઈએ અને ત્યાં બોલાવી તેની હત્યા કરી નાખે છે. આમ ઈસવીસન પૂર્વે
185 માં પુષ્યમિત્ર શૃંગે મગધની ગાદી મેળવી અને શૃંગ વંશની સ્થાપના કરી મૌર્ય વંશનો અંત આણ્યો. અને છેલ્લે પુષ્યમિત્ર શૃંગથી શૃંગ વંશની શરૂઆત કરે છે. આગળ જોઈએ સ્વાધ્યાયમાં પ્રશ્ન જવાબ, એમાં વિકલ્પો આપેલા છે. ચંદ્રગુપ્તની તમામ સિદ્ધિઓના તેમના કયા ગુરુના માર્ગદર્શનને ઘણો મહત્વનો ભાગ ભજવ્યો હતો? તો એક જ ગુરુ હોય છે તો તેનું નામ છે ગુરુ ચાણક્ય. એક જ શબ્દ આપણે આ પ્રક્રમમાં ભણ્યા હોય છીએ. આગળ જોઈએ ચાણક્ય દ્વારા લખાયેલા કયા ગ્રંથમાંથી તે સમયની રાજકીય, સામાજિક અને આર્થિક વ્યવસ્થા જોવા મળે છે? તો આપણે વિદ્યાર્થી મિત્રો એક બોક્સમાં જોયું હતું કે ચાણક્ય દ્વારા શું લખાયેલું હોય છે. તો ચાણક્ય દ્વારા લખાયેલું હોય છે અર્થશાસ્ત્ર. પછી આગળ જોઈએ બિંદુસારે અશોકની કયા પ્રાંતના રાષ્ટ્રીય તરીકે નિમણૂક કરી હતી? તો બિંદુસારે અશોકને કયા રાજ્યના રાજ્યપાલ તરીકે નિમણૂક કરી હતી? તો આન્સર આવે છે અવંતી. બરાબર છે. તક્ષશિલામાં તો સુસીમ હોય છે. આગળ જોઈએ અશોકે સંઘમિત્રાને બૌદ્ધ ધર્મના પ્રચાર માટે ક્યાં મોકલ્યા હતા? અશોકે સંઘમિત્રાને બૌદ્ધ ધર્મના પ્રચાર માટે સિલોન મોકલ્યા હતા, શ્રીલંકા. અશોકના મોટા ભાગના શિલા અભિલેખો છે કઈ ભાષામાં હોય છે? તો અશોકના મોટા ભાગના અભિલેખો છે એ કઈ ભાષામાં હોય છે? તો પ્રાકૃત ભાષામાં હોય છે. જ્યારે લિપિ પૂછે તો બ્રાહ્મી લિપિ આવશે. જોઈએ પ્રશ્ન જવાબ. સમ્રાટ અશોકનું વિશાળ સામ્રાજ્ય ક્યાં સુધી ફેલાયેલું હતું? તો સમ્રાટ અશોકનું જે વિશાળ સામ્રાજ્ય છે તેની આપણે વાત કરીએ તો વાયવ્ય પ્રદેશે કંદહાર અને પેશાવરથી ઉત્તર ભારતમાં નેપાળ સુધી, દક્ષિણે મૈસૂર એટલે હાલનું કર્ણાટક સુધી હતું, પશ્ચિમે ગુજરાત સૌરાષ્ટ્ર સુધી, પૂર્વમાં મગધ એટલે હાલનું બિહાર અને કલિંગ હાલનું ઓડિશા સુધી ફેલાયેલું હતું. સેલ્યુકસ નિકેટર સાથેના યુદ્ધ બાદ કયા પરિણામો આવ્યા? સેલ્યુકસ નિકેટર્સને એનું યુદ્ધ ચંદ્રગુપ્ત સાથે થયું હતું, જેમાં ચંદ્રગુપ્તનો વિજય થાય છે. બદલામાં ચંદ્રગુપ્ત છે સેલ્યુકસ નિકેટર્સને 500 હાથી ગિફ્ટમાં આપે છે, ભેટ આપે છે. અને જે સેલ્યુકસ નિકેટર્સને ફરી પાછું ક્યારેય પણ યુદ્ધ ન કરવા માટે બાંધે છે. સાથે સાથે તેની જે પુત્રી છે હેલેના, તેની સાથે ચંદ્રગુપ્તના મેરેજ થાય છે, વિવાહ થાય છે. આગળ જોઈએ ત્રીજું, મૌર્ય સામ્રાજ્યને વહીવટી સરળતા ખાતર કેટલા વિભાગમાં વહેંચવામાં આવ્યું છે? મૌર્ય સામ્રાજ્યને વહીવટી સરળતા ખાતર 3 ભાગમાં જે વિભાગ છે એમાં વહેંચવામાં આવ્યું હોય છે. એમાં 3 વિભાગ કયા કયા હોય છે? તો કેન્દ્રીય, પ્રાંતીય અને પ્રાદેશિક વિભાગ હોય છે. આગળ જોઈએ અશોકે ગૌતમ બુદ્ધના કયા કયા સિદ્ધાંતોનો પ્રચાર પર ભાર મૂક્યો હતો? તો જે બુદ્ધના ઉપદેશો છે, જેમ કે આપણે વાત કરીએ તો ગૌતમ બુદ્ધના પ્રેમ છે, દયા છે, કરુણા છે, અહિંસા છે, સદાચાર છે, અનુકંપા છે, એ બધા સિદ્ધાંતોનો પ્રચાર પર ભાર મૂક્યો હોય છે. રાષ્ટ્રીય તરીકે નિમાયેલા અધિકારીઓના કાર્ય જણાવો. હવે રાષ્ટ્રીય તરીકે જે પણ વ્યક્તિ નિમાય છે તો તેનું મુખ્ય કાર્ય તો શું હોય છે? તેનું મુખ્ય કાર્ય હોય છે કે જે રાજ્ય છે એનું ધ્યાન રાખવાનું હોય છે. એટલે કે રાજ્યપાલનું મુખ્ય કાર્ય સમગ્ર પ્રાંતમાં શાંતિ વ્યવસ્થા જાળવણી કરવી, કરવેરા ઉઘરાવવા, રાજાના આદેશોનું પાલન કરાવવું અને પ્રાંતમાં બનતા બનાવોથી સમ્રાટ એટલે કેન્દ્રને સતત વાકેફ રાખવાનું હોય છે. હવે જોઈએ ખરા અને ખોટા. મેગિસ્તનીસ દ્વારા ઇન્ડિકા અને કલ્હણ દ્વારા રાક્ષસ મુદ્રિકાની રચના કરવામાં આવી હોય છે? તો કલ્હણ દ્વારા રાક્ષસ મુદ્રિકાની રચના કરવામાં આવી આ વિધાન છે એ ખોટું છે. મેગેસ્તનીસ દ્વારા ઇન્ડિકાની રચના કરવામાં આવી આ સાચું છે, પણ કલ્હણ છે એ મુદ્ર રાક્ષસની રચના કરી નથી. મુદ્ર રાક્ષસની રચના તો વિશાખ દત્ત નામના વ્યક્તિએ કરી હતી. બીજું જોઈએ, ધમ્મ મહામાત્રનું કાર્ય જૈન ધર્મનો પ્રચારક કરી પ્રજાનું નૈતિક ધોરણ ઊંચું લાવવાનું હતું. આ વિધાન ખોટું છે. જૈન ધર્મનો નહીં, ધમ્મ મહામાત્ર છે એ બૌદ્ધ ધર્મનો પ્રચાર કરવાનું હતું. આગળ જોઈએ ત્રીજું, ચંદ્રગુપ્તે પોતાનો અંતિમ સમય શ્રવણ બેલગોળામાં વિતાવ્યો હતો. આ સેન્ટેન્સ સાચું છે. આગળ જોઈએ, બિંદુસારના સમયમાં મગધ મૌર્ય સામ્રાજ્યમાંથી સ્વતંત્ર થઈ ગયું હતું. આ વિધાન ખોટું છે, કારણ કે મગધ ઉપર તો મૌર્ય સામ્રાજ્યનું શાસન ચાલતું હતું અને બિંદુસાર મૌર્ય સામ્રાજ્યનો જે એક હિસ્સો છે. અશોકે ઉપગુપ્તના ઉપદેશથી અનુસરી બૌદ્ધ ધર્મ અંગકાર કર્યું હતું. તો આ વિધાન સાચું છે, ઉપગુપ્તે જ એને સિદ્ધાંત કહ્યું હતું. તો વિદ્યાર્થી મિત્રો અહીં આપણો પાઠ 6 છે તે પૂરો થાય છે. થેન્ક યુ.